Myself, Dr. Nirav. Tribute to Masters, my guru. So, it's a case of wrist ganglion. I treated 5 cases of wrist ganglion successfully. This was my 5th case of wrist ganglion where I find the result. Primary history, 21-year-old female, single, student occupation. I took this case on 6th of July 2023. It was a very recent case. Right? She is suffering from wrist ganglion since last 3 weeks. Location is on left wrist. There is a pain on the movement which is aggravated at night sometimes. Not always there is a pain, but it is on basically left side, on left wrist, right? Physical generals, appetite more in the evening. She had a desire for sour taste, aversion to cake, dark chocolate and coffee. Thirst is medium, 2 liters per day. Sleep is 7 to 8 hours, bilaterally sidewise. Perspiration is average, more on sole and palm. Thermally, patient is chilly. Menstrual history ma menarche has been started at the 14 years of age. Cycle is regular, 32 to 30 days. Duration is 5 days. Now mental generals. This was the primary history. The mental general is, સાહેબ ગુસ્સાવાળો સ્વભાવ છે. હું કહું એ ના માને તો મને ગુસ્સો આવી જાય. ખાસ કરીને ઓળખીતા હોય તો કહેવાય જાય, બાકી ના કહેવાય. કે આમ જનરલી બોલકો સ્વભાવ છે. મિક્સ થઈ જવાય બધા સાથે, અજાણ્યામાં પણ વાત થઈ જાય, વાંધો ન આવે. એવું નથી કે દર વખતે વાત ન થાય, કરવી હોય તો થઈ જાય. પિયરમાં સર એ કંઈક વર્ક આપ્યું હોય, સરે કંઈક વર્ક આપ્યું હોય અને પૂરું ન થાય તો બીક લાગે, ખીજાશે એવી બીક લાગે. હોસ્ટેલમાં કંઈક રૂલ્સ બ્રેક થયા હોય તો વોર્ડન ખીજાશે એની બીક લાગે. બધા વચ્ચે ખીજાય તો લાગી આવે, સારું ફીલ ન થાય. So it was a case of wrist ganglion which is on the left side of the wrist. Another fear is insect and cockroach. સાહેબ ચિંતા લેટ પહોંચ્યા હોય તો ટેન્શન રહે, ખીજાય એનું. કે મમ્મી પપ્પા બીમાર હોય તો એનું ટેન્શન રહે. એક ઇન્સિડન્સ બન્યો છે which was 2 years back કે ભાઈનું એક્સિડન્ટ થયેલું, એક પગ ભાંગી ગયેલો. એના 1 યર પછી પાછું બીજી વાર થયેલું એક્સિડન્ટ, ત્યારે પણ એ જ પગ ભાંગી ગયેલો. તો સ્કૂલે જાય અત્યારે તો એવું લાગે કે રમતા રમતા પડી જાય અને પગ ભાંગી જશે તો વધુ રિસ્કી રહે. કટ કરાવવો પડે હવે ભાંગે તો, એવી બીક લાગે. કે ભાઈનું શું થશે ફ્યુચરમાં એમ ટેન્શન રહે. એની જોબ, એનું વર્ક, બધું એના પર ઇફેક્ટ પડે આ પગના લીધે. કે હેવી વર્ક વાળી જોબ ના કરી શકે બીકોઝ ઓફ 2 વાર એનું એક્સિડન્ટ થયું છે. This was the incident which happened 2 years back. The second incident which occurred or 2 months back. શું હતો ઇન્સિડન્સ? કે મમ્મીને પગ દુખતા હતા, કામ ના કરી શકે તો એમ થાય કે પપ્પા અને ભાઈને કોણ સંભાળશે. મમ્મીને સાયટિકા થયેલું તો એ કામ નહીં કરી શકે તો એમ થાય કે ભાઈ અને પપ્પા માટે કોણ એમ. તો ત્યારે એને ચિંતા થયેલી. નાઉ થર્ડ ઇન્સિડન્સ વિચ ઇઝ ઓલ્સો અરાઉન્ડ 2-3 months બેક કે સેકન્ડ યરમાં 2 સબ્જેક્ટમાં સાહેબ સપ્લી આવેલી. તો મને એવું હતું કે ક્લિયર થઈ જશે, પણ જો ના થાય તો બધા ફ્રેન્ડ્સથી અલગ થઈ જઈશ એવો ડર લાગતો. અલગ થઈ જાય તો મજા ન આવે. બધા એમ કહેશે કે આ રહી ગઈ અને બધા સાથે હતા તો એ બધા આગળ નીકળી જશે અને આગળ નીકળી ગયા તો હું એકલી થઈ જઈશ રૂમમેટ્સથી. બીજા ક્લાસમાં બેસીએ તો કોઈ બોલાવે નહીં, આપણે તો સિનિયર જ કહેવાય. કે હું બધી રીતના એકલી થઈ જઈશ. ફ્રેન્ડ્સ, રૂમમેટ બધા ઇન્ટર્નમાં આવી જાય તો રહેવામાં પણ એકલી થઈ જઈશ. રાઈટ? સો અને this was the third incident which happened in her life. Right? Now મને સિસ્ટ થાય છે તો એમાંથી કેન્સર નહીં થઈ જાય ને. મને ડોક્ટરે કીધેલું છે બીજી વાર થશે તો એમ બીક કે શું થઈ જશે, એમ બીજી વાર થશે તો ઓપરેશન કરવું પડશે એમ.
ઓપરેશનથી ડર ન લાગે પણ પાછું થાય તો પ્રોબ્લેમ થાય. દુઃખ વાક વગર કોઈ ખીજાય તો દુઃખ લાગે. હું કોઈને ખીજાઈ ગઈ હોઉં તો પછી અફસોસ થવા માંડે, એવા વિચાર આવતા હોય. સામેવાળા શું વિચારતા હશે એનું ખોટું લાગી જશે, એવું થાય. 2-3 દિવસ પહેલા મારી રૂમમેટ સાથે ઝઘડો થયો તો એ જતી રહી, તો એવું થયું કે એને ખોટું લાગી ગયું હશે. મને અફસોસ થયો એ સમયે. સ્પીડ વાઇઝ શી ઇઝ મીડિયમ ઇન સ્પીડ, પેસ ઇઝ મીડિયમ, ક્લીનલીનેસ ચલાવી લઉં થોડું ઘણું. ડ્રીમ્સમાં આખા દિવસમાં કંઈક થયું હોય એવા ક્યારેક ડ્રીમ્સ આવે, બહુ યાદ ના રહે. હોબીમાં સ્પોર્ટ્સ અને ખોખો છે. રાઈટ. સો ધીસ વોઝ ધ ધેન ડિસિઝન પાવર. સાહેબ મારા પૂરતો લેવાઈ જાય. દાખલા તરીકે અત્યારે હોસ્પિટલે આવવાનું હતું તો મારી રીતે મેનેજ કરી લઉં કે કોને બતાવવું કે ક્યાં જવું, એ વાત થઈ જાય, વાંધો ના આવે. ટ્રસ્ટ અજાણ્યા હોય તો ના આવે, બાકી ટ્રસ્ટ આવી જાય. સો ધીસ વોઝ ધ કેસ. રાઈટ. I gave remedy within 3 weeks that cyst getting resolved, and after 1.5 months it is totally resolved. Huh? Just think about it. If you want to repeat anything, I can explain you. Patient is righty. Chilly thirsty. Patient is chilly and thirsty. ફરી વાર કહી દઉં, ચીફ કમ્પ્લેન એટલે તમને ખ્યાલ રહે. So it's a case of wrist ganglion. 21 years female patient who is suffering from wrist ganglion. I took this case on 6th of July 2023. Location is on left side. Pain is on movement, especially at night. Generals ma patient chilly and thirsty. Thirst is medium. Right-handed person. Right? બીજું કઈ રિપીટ કરું? If anybody have any question, incidents કહું પાછા, ચાલશે? Done? See, તમે જ્યારે affectionate એવું વિચારતા હો ને, so it is basically a soric rubric. On basis of it, તમે અહીંયા કઈ વસ્તુ એને આ ઇન્સિડન્સ કે કયો ફિલિંગ છે જે અહીંયા એને ડિઝીઝ કરી ગઈ છે, that is very important. Because here there are 2-3 incidences which is happened in her life, but which incidents makes her to feel that insecure, because this insecurity leads to the growth. So I want to find that insecurity which is basically creating this growth, right? 3 ઇન્સિડન્ટ્સ બન્યા એની લાઈફમાં. પહેલો ઇન્સિડન્સ બન્યો વિચ ઇઝ 2 years બેક. ઇન્સિડન્સ એવો બન્યો કે એના બ્રધરનું એક્સિડન્ટ થયું, એટલે એક પગ ભાંગી ગયેલો. પાછું એમાં ઓપરેશન થયું, સરખું થયું. 1 વર્ષ પછી પાછું એનો એ પગ ભાંગી ગયો. તો એને ચિંતા એવી થવા માંડી કે હવે જો આ રમતા રમતા પડી જાય ને પાછો પગ ભાંગશે ને તો પગ કપાવવો પડશે. રાઈટ. પછી જો પાછું ફ્યુચરમાં પાછો પગ કપાવવો પડશે તો કઈ હરખી રીતે આ ભાઈ કામ કરી શકશે નહીં. ધેટ ઇઝ ફર્સ્ટ ઇન્સિડન્સ હેપન. સેકન્ડ ઇન્સિડન્સ બન્યો 2 મહિના પહેલા. એવો બન્યો કે એના મમ્મીને સાયટિકા અને પગ દુખતા હતા. તો એને એવું થતું હતું કે જો મમ્મી કામ નહીં કરી શકે તો ભાઈનું ને પપ્પાનું કરશે કોણ? એ જ સમયગાળામાં ત્રીજો ઇન્સિડન્સ એવો બન્યો કે એને સપ્લીની એક્ઝામ હતી. હવે સપ્લીની એક્ઝામમાં એવું થયું કે એને એમ હતું ક્લિયર થઈ જશે, પણ પછી વિચાર આવ્યો નો થાય તો શું કરશું? તો એને બીક લાગી. શું બીક લાગી? કે જો દાખલા તરીકે ક્લિયર નહીં થાય તો મારી રૂમમેટ્સ છે, મારા ફ્રેન્ડ્સ છે, જેની યાર હું રહું છું, એ બધા આગળ નીકળી જાય, હું એકલી પડી જઈશ. તો દાખલા તરીકે ક્લાસમાં હું જઈશ તો બધા એને કોઈ મને બોલાવશે નહીં, બધા એમ કે આ તો સિનિયર છે. રાઈટ. અને એ જ ઇન્સિડન્સમાં એને શું લાગ્યું, હું બધી રીતે એકલી થઈ જઈશ, ફ્રેન્ડ રૂમમેટ બધા ઇન્ટર્નમાં આવી જાય તો રહેવામાં પણ એકલી થઈ જઈશ. These are the 3 incidences which has happened in her life. Right? See, એ એટલા માટે ડિલિજન્ટ નથી કેમ કે એ ફેલ થઈ છે. એ ડિલિજન્ટ નથી, એ છોકરી ડિલિજન્ટ નથી. સો
we go further. This was the disposition which I took. Will weak છે એની, intellect average છે, morals are good, sensitivity is fear of being alone. એને ત્યાં fear થયો છે, problem એનો ત્યાં ચાલુ થયો છે કે હું એકલી પડી જઈશ. હા, એને એ fear develop થયો છે. અને reaction શું છે તો કે she feels deserted in 4 seconds. pace એની medium છે, pathology ganglion છે અને patient introverted છે. Right? So I took 2 rubrics, delusion deserted and cyst, generality tumor cystic. હા, right? હું પણ એવું જ વિચારતો હતો weak will વાળી personality છે, but I want the remedy which is very fearful and something will happen is the main thing in this case, right? So I prescribed Rustox, not Calcarea, but Rustox. Rustox 200 is the prescription which I gave in this case, because I want weak will remedy, timid remedy. I want the remedy which is basically fearful, which had an anxiety of misfortune. Fear of misfortune is my differentiating symptoms when I repertorize the case. So this was the result. દેખાય છે? Before, after, આ 24/1 નો report છે. Right? The ganglion has been vanished with the 1 dose of Rustox 200. See, દવાઓ બધી એકદમ નજીકની છે, કેલ્કેરિયા, કાલીફોસ, સિલિકા, but silica is very diligent remedy. Silica is very workaholic, conscientious remedy. She is not conscientious. Califos hoy, there has to be certain Kali features I want to find, like startling, sensitivity, or something which is indiscretive, argumentative. એને એના ફેલ થાય તો એની પાસે ઘણા આર્ગ્યુમેન્ટ હોય, એને આર્ગ્યુમેન્ટ નથી કર્યા, હું આગળ નથી વધી શકી. That is the main point in this case, right? And the problem has been started from fear, insecurity, that creates some growth which is on the left side. So that is the incidence that supply આવશે એનું પાછળ રહી જાય, ત્યાંથી પ્રોબ્લેમ ચાલુ થયો હોય એવું ફીલ થયું આ કેસમાં. So I prescribed Rustox, right? Any question about this? See, જ્યારે તમે રસ્ટોક્સ વિચારતા હો ત્યારે 2 વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. રસ ઇઝ અ રેમેડી બેઝિકલી વિચ ઇઝ અ વેરી ફિયરફુલ. શંકરન સાહેબે લખ્યું છે, એન્ઝાઇટી સમથિંગ બેડ વિલ હેપન ઇઝ ધ મેઇન સોરિક સિમ્ટમ્સ ઓફ રસ્ટોક્સ. ધેટ ક્રિએટ ફિયર એન્ડ ધેટ ક્રિએટ સો મચ રેસ્ટલેસનેસ ઇન રસ્ટોક્સ, રાઈટ? સો આફ્ટર રસ્ટોક્સ she is completely fine.